યસ, વેટ લોસ માટે દવાની જરૂર નથી તો જરૂર છે શાની? બોડી માંગે છે ફિઝિકલ એક્ટિવિટી, સ્ટ્રેન્થ ટ્રેનિંગ, વધારે પ્રોટીન વાળો ખોરાક, ઓછી કેલરી વાળો ખોરાક, બોડીને ડિટોક્સ કરો, 7 થી 8 કલાકની ઊંઘ, જંક ફૂડ પર કંટ્રોલ, સુગર પર કંટ્રોલ, અને આ બધી જ વસ્તુ માટે છે મેન કન્સિસ્ટન્સી. જો તમે કન્સિસ્ટન્સી રાખો તો તમારી વેટ લોસ જર્ની તમારા માટે ઇઝી બનવાની છે. આજથી જ મોંઘા શેક પીવાના બંધ કરો અને નેચરલ ખોરાક લેવાનું સ્ટાર્ટ કરો. બોડી શોર્ટકટ નહીં સમજે, બોડી હાર્ડ વર્ક સમજે છે. શેક પીવાથી નહીં, રોજની આદતો બદલવાથી તમે તમારું ફેટ લોસ જલ્દી કરી શકશો. બરાબર છે? અને હા, બોડી પર નવા નવા એક્સપેરિમેન્ટ કરવાનું જ બંધ કરો ને. વજન વધે છે કઈ રીતે? કેલરી જેટલી બર્ન કરીએ છીએ ને એની સામે એટલું આપણે ખાઈ લઈએ છીએ. વજન ઘટે કઈ રીતે? જેટલી કેલરી આપણે ખાધી છે એને સામે આપણે બાળવી છે, તો વજન ફટાફટ ઘટવાનું છે. તો આ જ બધી વસ્તુ તમારી રૂટીન લાઈફસ્ટાઈલમાં તમે એડ કરો તો તમે આ રીતે વેટ લોસ જો કરો છો તો ફરીવાર તમારી જે વજન વધવાની પ્રોબ્લેમ છે ને ક્યારેય નહીં આવે.